ઉપલેચામાં ઓલ ઇન્ડિયા કિસાન સભા રાજકોટ જિલ્લા સમિતિ દ્વારા મગફળીની ખરીદી અને ટેકાના ભાવ બાબતે મામલતદારને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણી પહેલા જાહેર કરવામાં આવ્યું છે 900 રૂપિયા ટેકાના ભાવે મગફળી ગુજરાત સરકાર ખરીદશે અને એ માટે અલગ ભંડોળ પણ ફાળવ્યું હતું. ચૂંટણી દરમિયાન કામગીરી નાના મોટા અવરોધો વચ્ચે ઠીકઠાક ચાલતી રહી. લગભગ બધા જ કેન્દ્રો ઉપર કંતાલ નથી તેવું બહાનું કાઢીને ખરીદી રોકી દેવામાં આવી છે. અગાઉ તુવેરની પણ ખરીદી વખતે ગુજરાત સરકાર પાસે કંતાલ નહોતા. ખેડૂતોને લાગે છે કે ગ્રામીણ વિસ્તારોમાં આપના પક્ષને ઓછી બેઠકો મળે છે, તેથી ખેડૂતો પ્રત્યે કિંદાખોરી રાખવામાં આવી રહી છે. કંતાલના હોવાને બહાને બંધ કરાયેલી મગફળીની ખરીદીને ખેડૂતો વેપારીઓ હિતમાં સરકાર દ્વારા લવાયેલા ગણતરીપૂર્વકના મૂડીપતિ તરફી પગલા તરીકે જોઈ રહ્યા છે. અમે આવેદન પત્રના માધ્યમથી આપને વિનંતી કરીએ છીએ કે એક મગફળીની ખરીદી તરત જ શરૂ કરવામાં આવે ને એ માટે જરૂરી કંતાલ અને પૂરતા ભંડોળની વ્યવસ્થા કરવામાં આવે. બીજું કે મગફળી અને કપાસના પાક વીમાની રકમ બધા ખેડૂતોને ચૂકવાય નથી. વધતા ખેતી ખર્ચ અને નીચા બજાર ભાવને કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે. પાક વીમાની રકમ તેઓને તરત જ ચૂકવવામાં આવે. ત્રીજું એ કે હાલના ટેકાના ભાવો ખૂબ જ ઓછા છે, ખેડૂતોને કોઈ રીતે પોસાતા નથી. બજારના ભાવો એનાથી પણ નીચા છે. લોકસભાની ચૂંટણી દરમિયાન અપાયેલા વચન અનુસાર ખેડૂતોની પડતર કિંમત ઉપર 50% નફો ઉમેરીને તરત જ જાહેર કરવામાં આવે એવી માંગણી ઓલ ઇન્ડિયા કિસાન સભા રાજકોટ જિલ્લા સમિતિ દ્વારા ખેડૂતોના હિત માટે કરવામાં આવી છે. આજે ગુજરાત કિસાન સભાના નેતૃત્વમાં રાજકોટ જિલ્લાના ખેડૂતો મગફળીનું ખરીદ કેન્દ્ર શરૂ કરો અને કપાસનો પાક વીમો આપો એવી માંગ માટે આવેદન પત્ર આપવાનો કાર્યક્રમ આપ્યો હતો. સમગ્ર ગુજરાતના ખેડૂત સંગઠનો દ્વારા આજની તારીખે આવેદન પત્ર દેવાનો એક કાર્યક્રમ નક્કી કરી અને ખાસ કરીને મગફળીની બાબતમાં સરકારે જે જાહેરાત કરી હતી કે 31 માર્ચ સુધી ખરીદ કેન્દ્રો ચાલુ રહેશે, પરંતુ આજે ચૂંટણી પૂરી થઈએ આ ખરીદ કેન્દ્રો બંધ કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોએ અને આગેવાનોએ તપાસ કર્યું તો જાણવા મળ્યું કે બારદાન ખલાસ થઈ ગયા છે, ગોડાઉન નથી. આ બાના હેઠળ ખેડૂતોની છેતરપિંડી કરવામાં આવી રહી છે અને સરકારનો મલિન ઈરાદો ખેડૂતોને જાણવા મળ્યો છે. ખેડૂતો પણ પોતાની માંગ માટે ચૂપ નહીં બેસે અને ખેડૂતો મગફળી ખરીદવા માટે સમગ્ર ગુજરાતના ખેડૂતોની સાથે લડતમાં ઝુકાવશે અને મગફળીનો જે પાક વીમો ચૂકવો એ જ રીતે કપાસનો પાક વીમો પણ તાત્કાલિક ચૂકવવો જોઈએ. આ બે માંગ માટે સમગ્ર ગુજરાતના ખેડૂતો આંદોલન કરશે. વિપુલ ધામેચાનો રિપોર્ટ, ઉપલેટા.